કોને મારો માડી રોજો એ માડી કોને મારો રોજો માડી કોને મારો રોજો
હાજરીની જોડ છે એમાં મારો ભાગ છે મેં બોલાવી કેમ નો આવી ઈ તમારો વાંક છે ઓડલયા બોલે રમવા ઓડલયા બોલે રમવા અમને રમતા નો આવડે શિહોરિયા બોલે રમવા અમને રમી બતાવો જગદંબા તું જોગણી જપીએ મળી તારો જા અખંડ દીવડા તમારા બળે મારી પ્રગટ જોયા કોમ્યા ઈ મારી માં મેલડી મારી વિશ્વાસી મેલડી કહેવાની હોય બા તારી જગ્યામાં મારી માં મેલડી મારી વિશ્વાસી મેલડી માયા મૂકીશ નહીં માયા મૂકીશ નહીં મારી વિશ્વાસી મેલડી
પાદર વડવાનું પુનારથ ધનવાલું લાગ્યું માં મારે જીણા જીણા ગણવટ ગણી ઉભી મારી માં મેલડી મારા જીણા જીણા ગણવટ ગણી મારી વિશ્વાસી મેલડી જહાપરની જગ્યાની માલિકા મારી માં મેલડી ઉજાગર થઈ તારા નાના નાના બહુડાની માયા મૂકીશ વિશ્વાસી મેલડી તને ટપોરો મરાય નહીં તને ટપોરો મરાય મારા ફોન્સ મારી વસ્તી આ જગ્યાની માલિકા એક દી વાતો માંડેલી મારી વિશ્વાસી મેલડી એવો મને મેલડી ને ખોટું મને મેલડી એ દેવીના બોલ છે આ જગ્યાની માલિકા કે સિંદરી સાઈનો વરણાનો હિસાબ નો લો આ મારા બગીચાની માલિકા કોઈ હકડ મૂકે અને જો નાંગણી બની એનો હકડ લઈ દીધો પાછી પડી દો તો મને વિશ્વાસી મેળવીને જગતમાં ખોટ કહે હો બાપ મધરી રાતે વરતો કર્યો જેહો મારી તારી જેહો બાપ જેહો જેહો
એની મારી બા એક દી તારો ધણીમલો માંડેલો છે મારા બાપ હામદની દેવી મારી માં બેહલડી હો મધરી રાતે ઓર તો કર્યો દીદી એ મારા પંચ જ્યારે વહમી વેળાએ મધરી રાતે ઓર તો કર્યો એની વસ્તી તુહીમાં કરી ઈ જેલ ની અંધાર કોટડી ની માલિકા મારી માં મેરડીના નામનો સમરણ કરે બા અને ગાવા હવે શું કરું એક શબ્દ તો મને બંધ કરો એક શબ્દ તો મને બંધ કરો મારે શું કહું મારી મેલડી અંધાર કોટડી ની માલી પાછી તાળા તોડાયા જેલ ના મારી માં મેલડી મારા પંચ ઈ અંધાર કોટડી ની માલી પાસે મારી માં મેલડી મારી વિશ્વાસી મેલડી મારા દાદા આમદની દેવી મારી માં મેલડી જઈ અને ખંભાથી તાળા ઉતાર્યા બાપ મારી વસતી શું બોલાવો મને મેલડી ને શું બોલાવો મને હમદની દેવી ને શું બોલાવો મારી વસતી મને મેલડી ને
તારા ધડી મલાની મારી વિશ્વાસી મેલડી તને ટપવાના મરાય નહીં આ જગ્યામાં મારા બાપ હમદની દેવી સાક્ષી છે કે દુઃખ વગર દેવી મળે નહીં દુઃખ વગર ભય મળે નહીં દુઃખ વગર હગું મળે નહીં દુઃખ વગર દેવી મળે નહીં સુખીએ વાળી વાલી એમાં દુખી આવું ગયા સોડ સુખિયા વાડી વાવી દુખિયા ઉગ્યા સોડ પણ કોઈ કર્મની લાગી લાય હોય તો આમાં કોનો દોષ ભાઈ કોઈ કર્મની લાગી હોય કોઈ દોષ તો કોઈને દેવાય ભાઈને નહીં આપણા કિસ્મતમાં માંડ્યું હોય ભોગવ્યા વગર છૂટક્યો નહીં પણ જ્યારે વહેમી વેળા કોઈ દુઃખની વાડી આવે દુઃખની ઘાટી આવે કોઈ લાગ્યા લાગ માને કોઈ વીર વાંજા જાગે કોઈ વસ્તી ને દુબળ જાણે સાપો પડે તેથી મારા બાપ હમતી દેવી આ જગ્યાની મારી પર વાતું મને બાપ મને વતાળો મેલડી ને હો રોતા લાયા હુડા નો નુખું તો એ મને બાપ હમતની દેવી ને ખોટું બે મારા બાપ હમતની દેવી ઘણા વર્ષોના વાળા વહી જાય છે ઘણા વર્ષો થઈ ગયા છે જેથી આ જગ્યામાં કઈ નતું વન વગડો હતો નગરો વન વગડો તેથી મારા બાપ હામતા વાડીની માલિપા કૂવો ગાળ્યો તો આ પડખે કૂવો રહ્યો ને કૂવો ગળાતો તો કેસે થોડો કૂવો ઊંડો ઉતર્યો અમારા કાંજા પરિવારના ભાऊ વાત અંદર કેસે કૂવો ગાળતા હતા મને ભુવા દાદાએ કીધું હતું અને આ જગ્યાની માલિપા કૂવો થોડો ઊંડો ઉતરતો પતોડાની માલિપાની મેન મારી માં મેનડી નાંગણી બની ફળ દર્શન દીધા જગ્યાની માલિપા મારી નાંગણી બની મારી ટપોરેલ નાંગણી બની આ દેવી આ મારા બાપ હમદની દેવી આમાં મેલડી આ વિશ્વાસી મેલડી રહે ને ભાઈ ગમે છે કઈ છે એવી નથી અહીંયાથી ને જાગૃત થઈશો આ જગ્યામાંથી ના બાપ ઈ કુવાની માલમાં નાંગણી બની એક દી બે દી ત્રણ દી બેહે અને કામ કરવા વાળા કામ કરે ને કુવો ખોદે ને નાલા જાય મારા બાપ હમદ આ જગ્યાની માલપા વિચાર કરે કે આ કોણ હશે બાપ હે ઘણું જોવરાયું જોશી હશે ભુવા હશે ઘણું જોવરાયું તેદી મારા પંચ પાએ વાતું માંડી કોઈ પંચમાં વાત માંડી કે આ જગ્યાની માલિકા આ રખવાળ કરે છે આ વાડીનું રખવાળ કરે છે આ નાંગણી છે ને બાપ એ કોઈ નથી જોગ માયા છે
માં ભગવતી છે, માં મેલડી છે, આપો આપ મારા બાપ હામદને કીધું બાપ. પણ મને હામદિયાને ખબર કેમ પડે કે મેલડી છે આ જગ્યાની મારી પાસે રખવાળ કરે છે એની ખબર કેમ પડે? મારી અઢી વસતી નો ધણી બને તો એ મને હમદિયાને ખબર પડે મારા પાસ મારી અઢી વસતી નો ધણી બને તો તેથી મારી માં મેલડીએ વાતું માંડી બાપ. મારા બાપ હામદ ને વાતું માંડી આ જગ્યાની મારી બાપ. આ મારે આ વડવાણિયું નો વાળું તો એ મારા હામદિયા બાપ હું મેલડી વાતું માંડું. જો આ જગ્યાની માલિકા વડવાણિયું નો વાળી દો તો મને મેલડીના જગતની માલિકા ખોટું બેહો. પણ મારા બાપ હામદે મારી માં મેલડીનો વશવા કર્યો ને તેથી આ માં મેલડી વિશ્વાસી મેલડી ના નામથી જાગૃત થઈ આ જગ્યાની માલિકા મારી માં મેલડી હો. મારી માં મેલડી મારી માં ખોડિયાર શિહોરી મારા બાપ હમદની દેવી. હમણાં મેં કીધું ને કે કોઈ કર્મ નહીં લાગે તો આમાં કોને આપણે દેશ દેવું ભાઈ. આ 5 મહિનો ઝુડકું હતો અને એની માઇલ પાસે અમારા આ વિઠ્ઠલભાઈ બેઠા જેને આ જીવન કેવું હોય તો કહેવાય. આ જીવન આ જીવન સજા પડી ગઈ. આ દેવી પ્રત્યે વિશ્વાસ તો જોવો ભાઈ. આમથી દેવી વિશ્વાસીની નથી કહેવાની,
દુઃખ ને વારે આવે તારે દેવી ચારા આવે, દુઃખ પડે તારે વારે આવે, એની વસ્તી પોકાર કરતી હોય તારા આવે. એ 5 મહિના ઝુડકામાંથી ને એક ભાઈને આજીવન સજા પડી ગઈ અને અંધાર કોટડીની માલિપા. ભાઈ દુઃખ તો બધાને લાગે, ન લાગે, પણ મેં મારી નજરથી બાળેલું છે ભાઈ કે આ ઝુડકામાંથી ને એક અંધાર કોટડીની માલિપા હોય છે ને વાંયથી કોઈ હખે ઉતા નથી હો ભાઈ. હે કોઈ ધરી લોટલો નહીં ખાધો હોય સંભાળ્યા વગર, કોઈ હારા વાર પરબ, કોઈ નોરતાની આઠવ. હે આ ભુવા આ દેવીના નામનું સ્મરણ કરતા હોય, એના દીકરો એક બહાર હોય તો એને સારું ન લાગે ભાઈ. યાદ આવે જેને મોઢામાં છે કાઢી કાઢી ખવરાયું હોય અને એ અંધાર કોટડીની માલિપા પુરાણા હોય બાપ. મારી માયા ભલે ખૂટે, ભયું ભલે રૂઠે મારી દેવી. એ મારા બાપની દેવી, મારા બાપ હામદની દેવી, માયા ભલે ખૂટી રે, ભયું ભલે રૂઠી જાય, પણ મારા બાપ હામદની દેવી તારા નામનો વૈશ્વા કર્યો છે જોજે હો. મારું પહોળું એક, મારી વાડીનું આ તારી વાડીનું ફૂલડું એક, અંધાર કોટડીની માલિપા તારો વૈશ્વા કરી. તુહીમાં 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 જોપે છે મારી બાપ. આવો 5 ભાઈનો ઝુડકો ભાઈ હાટુન ભાઈ ઓલા રામાયણ ની અંદર જેમ રામચંદ્ર ભગવાન ને એકને વનવાસ હતું, પણ ભાઈ ને કાંધા હારે કાંધો મેળવીને લક્ષ્મણજી 14 વર્ષ જે વનમાં ભોગ્યું, શું લે ભાઈ હાટું ભોગ્યું હતું. હે આ 5 ના ઝુડકામાંથી એક અંધાર કોટડીમાં પૂર્યો તો ધરી લોટલો એ ભયું કોઈ ખાધો નથી, મેં ભાળ્યું છે બાપ, અને આ મેરડીએ ભાળ્યું છે. તારી વાડીનું ફૂલડું કોઈ કરમાય, તારી વાડીનું ફૂલડું એ મારી માં મેલડી, મારા બાપ અમતની દેવી. મને કોઈ નોરતાની 8મું આવે, દિવાળી જેવા તહેવાર આવે, 8મું આવે, 8મું આવે, પણ 5 મહિના ઝુડકામાંથી એક નો હોય તારે સાંભળે હો. હા સતાય આ જગ્યાની માલિપા આ ભાવ ભુવાએ દેવી પ્રત્યે એવો ભાવ જગાડ્યો અને દેવી પ્રત્યે એટલો વિશ્વાસ કર્યો. એક દી મારા બાપ હમદની દેવી ભલે મને કર્મની લાગી હોય, ભલે મારું પહોળું અંધાર કોટડીમાં પૂર્યું હોય, પણ મને મેલડી મને ખબર જેમ પડે કે મારા ભાવડાનો એક દાળ મારો કણુકો ખા, મારી વસ્તીનો નહીં, મારો એકલાનો. હે આ દીકરાના દીકરીઓના વિયોગમાં મારો કાલ પૈન પડી જશે, હશું નહીં હોય, પણ મારો એક દાળ મારો કણુકો ખા મેરડી. મારા બાપ હામદની દેવી અને દીદી મારી માં મેરડી આ જગ્યાની માલિકા મારા બાપ હામદની દેવી આ ભાવ ભુવાનો એકનો કણોકો ખાઈ આ જગ્યાની માલિકા વાત માંડી. બાપ કમા મારા પંચને, કમા મારા કાંજ્યા પરિવારને, કમા મારા ભાવ ભુવાને કે આ તારા મખે મેં હામદની દેવીએ તારો કણોકો ખાધો, આની ખબર છે હું પડે. જો 5 નો ઝુડકો ભેગો કરી અને આ જગ્યાની માલિકા મારા 5 નો ઝુડકાનો કણુકો હું જેદી આ મેરડી ખાઉં ને તેદી મને ગઈત વળે બાપ હોવા જગ્યાની માલિકા બાપ. એ આ માંડવો
આ મારી મા મેરડીનો માંડવો આજ જે આ ખાવા ઉતરી છે ને આ 5 ભાઈનો કરોવો છે બીજા કોઈનો નથી હો ભાऊ ભુવાનો રૂપિયો નથી આની અંદર આ મેરડીના બોલ હતા કે 5 નો ઝુણકો ભેગો કરી ખંભાતી તાળા તોડાવી અંધાર કોટડી માંથી સોડાવી અને જેથી 5 ને ભેગા કરી અને ખાવું નહીં ને તો મને મેરડી મને હમતીની દેવીને જગતની માલિકા ખોટ બેહો સતીના શબ્દ જોગીના બોલ જાય નહીં એક દી મારા બાપ હમતની દેવીએ વાતું માંડી મારી માં મેરડીને એનું બહુ હાંભળ્યું પૂછ્યું આ જાગતું પરચો છે ને જો ને આપણા આમાં બેઠા છે જેને આ જીવન સજા પડી હોય કોઈ દી નો છૂટી જો ભાઈ સરકારના કાયદે તમે આવી જાઓ સરકારને વાંકમાં આવી જાઓ એટલે તમને છોડે નહીં કોઈ કાળે પણ કોઈ આપણું ધર્મ ધણી હોય કોઈ આપણું કુળદેવી આપણી ધણી હોય તો આ બને ને કે બને નહીં કૂદી ભાવ તેદી મારી માં મેલડી રાજકોટની જેલની મલી પા એ મારા દીકરા આ જેલના તાળા તોડી અને મારા દીકરા જો બહાર ન કાઢું તને અને મારા દર્શન ન કરાવું ભાઈઓના દર્શન ન કરાવું તો મને મેરડીને મને વિશ્વાસી મેરડી મને હમતીની દેવીને ખોટ દેહ બાપો બાપ ઇતિહાસ તપાસો જેને દુઃખ વેઠ્યું છે ને એના ઇતિહાસ રહ્યા છે એના પવાડા ગવાણા છે બાપ કોઈ અમીરીના પવાડા ગવાતા નથી કોઈ જગ્યાએ કે મારા બાપને હાથ માળની મેળી હતી એનું પુનરત એની દેવી કોઈ એવું ગવાણું છે જઈ કોઈ જગ્યાએ નથી ગવાણું જેને ગરીબી વેઠી છે દેવી હાટું હાડ હોય છે દેવી હાટું કાશીતું કર્યું છે દેવી હાટું દીકરાના બલિદાન દીધા છે ઇતિહાસ ના કહેવાય છે ભાઈ મારી માં મેલડી આયલી નીકળી મારા બાપ અમતની દેવી કુંસડી બની એની વસ્તી હામે નજર ની હાળો કરવા હાબદી બની મારી મેલડી મારા બાપ હામતીની દેવી મારી માં ખોડિયાર મારી શિહોરી મારા બાપ હામતની દેવી મારી વિશ્વાસી મેલડી લેને લેને મારા દીકરા લેને મારી મેલડી ના નામ નો ઝંડો લઈ ઝંડો લઈ લે મારી મેરડીના નામનો નેજો લઈ લે કે હા મારે હા આપો આપ તું ભેળી હતી અહીંનો બગીચો મારી વિશ્વાસીની દેવી મારા નામની ઝંડા જોડી લઈ લે હું મેલડી ભેગી આલું
મારો પાંચ મારી માં મેરડીના નામનો ઝંડો હાથમાં મારી માં મેરડીના નામનો નેજો હાથમાં અને ઈ 18 કોટડીની મારી પાસે તાળા તૂટ્યા અને નિર્દોષ સાબિત થઈ અને હાલી નીકળ્યો તેથી રાજકોટની બજારની મારી પાસે ગયું થઈ ગયો કહો કોણ કે આ તો મારા બાપ હામદની દેવીની મેરડી કહેવાય બાપુ મધરી રાતે જો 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 મારી વસતી માંગો માંગો મારી મેલડી ના પોએ માંગો મારી માં મેલડી આ જગ્યાની માલિપા મનાણ માંડ્યું આ જગ્યાની માલિપા ઉજાગર થઈ મારી માં મેલડી મારા બાપ હામદની દેવી એક દિન આ સમય આ જગ્યાની માલિપા મારા બાપ હામદે વસવા કર્યો તેથી મારી માં મેલડીના નામનો વિશ્વાસી દેવી કહેવાની મારી મેલડી ઘણી ખમા
મારી સુખમાં અમરે સાહેબી મારી દુઃખમાં અમરે મને બાપ મારી મારી જાયો ચારે અમરે દુઃખમાં હામરે મને બાપ પણ પાણી જાયો ચારે હામરે જ્યારે રણમાં પડતા હોય ઘા ભાઈ મારા બાપ હમદની દેવી મારી મા જેઠીની દેવી તારી જગ્યાનું સહનામું જવાદ છે જો મળે
વસ્તીની વારે આવે, કુંવાસીના વારે આવે, ઈ માં મેલડી મારો દેખતો મારો દેખતો રાજા બની મારી માં મેલડી મેરા મનનો કિનારો એ મારા પસ આ મારી માં મેલડીની જગ્યા ત્રણ ગામના સીમાડે મારી માં મેલડી બેઠી હોય, મારા બાપ હામદની દેવી બેઠી હોય. વાહ આ જગ્યાની માલિપા મારી માં મેલડી ઉજાગર થઈ 52 ગજનો નેજો ચડાયો. એ આ જગ્યા મારા બાપ હામદની દેવીની જગ્યા, મારી માં મેલડીની જગ્યા, આ મહાસાગરનો કિનારો છે ભાઈ. મહાસાગરનો કિનારો બનાયો એ મારા બાપ હામદની દેવી. વિશ્વાસી મેલડી કેવાણી એ મારી વિશ્વાસી મેલડી કેવાણી મારા બાપ હામદની દેવી. એ ઓલા કવિનું કેવું છે આવું કે સરોવર ઘણા હોય પણ કાંઠે હસડા નો બેઠા હોય તો ઈ સરોવરનો કાંઠો સૂનો લાગે. કે સરોવર કોને કેવી આપણે સરોવર કહેતા મારી માં મેલડીની જગ્યા કહેવાય ભાઈ. સરોવર કહેતા મારા બાપ હામદની દેવીની જગ્યા કહેવાય. આ મઢડો કહેવાય અને સરોવર કહેવાય. અને હસડા કોને કહેવાય? હસડા મારો પંસ કહેવાય, હસડા વસતી કહેવાય. એ મારા વ્યા મારા દારી તો મહાસાગરના
કિનારે હસડા નો બેઠા હોય તોય મહાસાગરનો કિનારો સૂનો લાગે. આ અશરૂપી મારો પંસ બેઠો છે કિલોળ કરો છે માતાજીના પારે. આ મહાસાગરનો કિનારો રૂડો લાગે છે ભાઈ. આ તો સમજ્યા જેવી વાતું. ફૂલડા ઘણા પણ ફૂલમાં બાસ નો હોય તો એ ફૂલનું નકામું લાગે મારા વ્યામાં રાજારી. સરોવર ઘણા પણ સરોવરના કાંઠે હસડા ન હોય તો સરોવર સોનો લાગે. ફૂલડા ઘણા પણ ફૂલમાં બાસ ન હોય તો ફૂલ નકામું લાગે. પણ જગતની માલિકા ભયું ઘણા ભયું ઘણા પણ ભયમાં ભાવ નો હોય તો ભયનો ભેદ ઉનો લાગે મારા મારા પાંચ ભયું ઘણા હોય પણ ભયની માલિકા ભાવ નો હોય. પાંચ ભયનો ઝુડકો નો હોય તો એ ભયનો ભેદ હુનો લાગે કે ઘણી મળી હોય પણ નાયતની માલી બાજુની વાત ન હોય તો ઈ લેખામાં નો કહેવાય મારા વ્યામાં રાજા. એ પંચગણો હોય નાયત ઘણી હોય પણ નાયતની માલી બાજુની વાત ન હોય તો ઈ લેખામાં નો કહેવાય કે. અને શેલી લાઈનમાં એવું કીધું કવિએ માયા માયા ઘણી મળી હોય પણ માયા અસુરી હોય તો એ મારા પાંચ માયા ઘણી મળી હોય પણ માયા જો અસુરી હોય ને તો દેવી નો ખાય, ભાઈ નો ખાય, નાયક નો ખાય, હગુ નો ખાય. આ તો રીપિયો ભેગો કરેલો હોય ભાઈ. જેને કાળા કશેલા કર્યા હોય, ભાદરવા મહિનાના તડકા ખાધા હોય, ખેતી વાડીઓ કરી હોય, આ પરસેવાનો રીપિયો ભેગો હોય ને તારા આ દેવી ખાય છે. એમ નામ નથી ખાતી ભાઈ. હા એક દિના સમય મારી માં મેલડી આ જગ્યામાં વાતું માંડી હતી. એ મારા બાપ હમત પવા તું માંડી તી મારી માં મેલડીએ. એ મારા દીકરા મારા હમતિયા જો આ જગ્યાની માલિકા કોઈ મારી વસ્તી માથે હગડ પાડે, મારી વાડીની માલિકા હગડ પાડે, સિંદરી જાય નો વરાડાનો હિસાબ ન લો. મારી વસ્તી મને એકવાર બોલાવવાનો તો એકવી વાર જવાબ ન કરું તો મને અમતિયાની દેવી મને મેહડીને જગતમાં ખોટ દે હો.
ધરતીના જલેસાનો ધણી વીર વાસંગી થાનગઢથી આવેલા મારા વીર વાસંગી થાનગઢથી ને મારી મા મેલડી ના નવરંગા માંડવે દાદો રંગ લાવે વીર વાસંગી આવે
એ મારી નાલડી આ કઈ સાઉન્ડ મારી નાની બાળકી મારી કુડા કન્યાની નાગણી તને ટપોર મરાય નહીં એ મારી નાગણી તને ટપોર મરાય મારી માં વિશ્વાસી મેરડીના ઘણા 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 એવા પરચાઓ પૂરેલા છે માં મેરડી એવા એવા પરચાઓ પૂર્યા છે બાપ મારી માં મેરડી નો એવો પરચો એ જહાપરની જગ્યાની મલિપા મારી વિશ્વાસી મેલડી ઘણા સમય પહેલાની એક વાત હમણાં ભુવા દાદા મને કહી ગયા કે એમનું મશીન ડમ્પર આવું બધું પકડાઈ ગયું કે સરકાર માન્ય આવું બધું ચેકિંગ આવ્યું અને લઈ ગયા બધું અને થોડો સાજો નહીં વિલાસભાઈ 1 કરોડ રૂપિયાનો દંડ ઉતાર્યો કે 1 કરોડ રૂપિયાનો આ ખાણું મશીન પકડાણા ડમ્પર પકડાણા ઉતારે તું મારો વકીલ એ મારી વિશ્વાસી મેલડી એ તું મારો વકીલ એ મારી મા મેલડી ને આ જગ્યાની મારી પર વિશ્વાસી મેલડી ને એક અરજ કરી મને આ થોડું સાજુ નથી કે કરોડો રૂપિયાની વાતો છે પણ આમાંથી તું મુકાય છોડાય અને તેથી આ ભાવ ઉભો પાયે દેવી આવી મારી મા મેલડી વિશ્વાસી મેલડી આ જગ્યાની માલિપા આવી અને વાતો માંડી બાપ એ કદી આ જગ્યાની માલિપા નંબર માંડ્યો મારી વિશ્વાસી મેલડી આ જગ્યામાં નંબર માંડ્યો મારી વિશ્વાસી મેલડી એ ખમા મારી મેલડીની સાજી ખમાયું બાપ 50 લાખ માંગે કે કરોડો માંગે પણ મને મેલડીને અરજ કરી નથી જો વગર નાણે સોનાવી નાના આ બધું લાવું તો જગતની માલિપા મને મેળડીને ઓળખી છે ઓ બાપ લાખો રૂપિયાનો દંડ ઉતાર્યો હોય ને એમાં છે ને હાવ મફત મૂકી દે તો એ દેવીની કોઈ હવા હોય દેવીની કોઈ એવી વાત હોય તો બને નહીં કે વાત બને નહીં ભાઈ હા બાળી આ વિશ્વાસી દેવી આ જગ્યાની મારી પાસે ઉજાગર થઈ છે આ જગ્યાની મારી પાસે એનું મનાણું છે મારી મા મેલડીનું બાપ જ્યારે એની વસ્તી એને બોલાવો કરે એની નાયત એને બોલાવો કરે એની કુવાસીને બોલાવો કરે તારે મારી વિશ્વાસી મેલડી આ જગ્યાની મારી બાપ મારા બાપ હામતી દેવી નંબર માણે બાપ હો
ઓર તો કરે મને મેલડી ને હારું લાગે નહીં એ મારા પાસ મારી વસતી કોઈ ઓછી મુડીએ ઓર તો કરે મને મેલડી ને વિહમણ્યું મારો દેખતો રાજા બની મારા બાપ હમદની દેવી એ મારી વિશ્વાસી મેલડી આ 5 મહિનો કણકો ખાઈ આ જગ્યાની માલપા માં મેલડી અત્યારે વાતું માંડતી હોય નંબર પાડતી હોય પણ હજી એક કાલનો પરચો હું દઉં મારી માં મેલડીનો જેદી આ માં મેલડીની તારીખ પડીને માંડવાની તેદીનો પરચો ઓલા કહેવતની માલિકા કીધું છે કે દુઃખ પડે તારે દેવી આપણાને સાંભળે છે આ 5 મહિનો જોડકો પૂરો કરી દીધો અને અમારા વિઠ્ઠલભાઈને છોડીને આ જગ્યાની માલિકા લાયા પગપાળે રાજકોટ છે તેથી ભાઈઓને તો દુઃખ હોય પણ બેનો દીકરીઓને દુઃખ તો લાગ્યું તું હે અને એક કુંવર એક દીકરી મારી માં મેરડીની મારી માં ખોડિયારની મારી માં શિહોરીની એક કુંવાશ મારી કંજ્યા કુળની એવી માનતા રાખી કે રોડ છે 80 ને 3 કિલોમીટર છેટો એવી માનતા રાખી કે રોડે છે નો ઢળકતા આમ હુતા આવી છે તારા પારે મારા ભાઈને છોડી દીધો મારા ભાઈને અંધાર કોટડીમાં છે તે મુક્ત કર્યો ને સોડાયો ને તો આ મારી માનતા છે હું પૂરી કરવા આવું છું માં પણ મારા પંચ જો મેરડીના કાયદા આ મેરડીની વાતો જોવો તમે ઈ રોડેથી આ માંડવા જેટલા નહીં આલ્યા હોય ઢળકતા માંડવા જેટલા નહીં આલ્યા હોય ઈ અત્યારે તમે હવારમાં જોવું હોય તો જોજો ઈ રોડના કાંઠે બોડે મજૂરિયા તંબુ તાણીને પડ્યા છે મજૂર લોકો જે રૂપિયો ભેગા કરતા હોય એને તો દાડી કરતા હોય ને તો ભાઈ 5 રૂપિયા 50 રૂપિયા 100 રૂપિયા તો એના લીધે બહુ મોટા કહેવાય આમ એ દીકરીને એ કુંવસને ભાળી ગયા કે આ ઢળકતા જશે ભાઈ આવી ગયા કે તમારી માનતા બેન પૂરી થઈ જાય કે ઊભા થઈ જાવ હાલીને વયા જાવ મેરડી પણ એમ ન આ પડે કે અમારી માનતા છે એવી કે મારા 80 ને જવાનું છે મેરડી સુધી પણ કે તમારી માનતા પહોંચી છે અમે કેવી છે અમે મેરડી પૂછવી છે કે ના મનમાં એવો સંચય હોય ને કે આમને કહેવાય છે ને આપણે જેમ મૂકી દેવું માનતા અધૂરી રહી જાય માન્યા નહીં તારી ભાઈ આયા પાછા અને આવીને અને 500 ની નોટ કાઢીને દીધી કે આ હું તમને 500 રૂપિયા આપું છું પણ બેન મેરડીના નામના 500 આપો પણ બેન ઊભા થઈ જાવ તમારી માનતા પહોંચી જઈ કે જાવ તમે હાલીને વયા જાવ વાંચી ને મારી કુવાસુના કુકવાની દેવી એ મારી કુવાસુના કુકવાની દેવી મારી મેલડી મારા બાપ હમદની દેવી અંધાર કોટડીમાંથી મારા ભૈલાને છોડાયો છે અને આ માનતા મારે જેમ આમ પૂરી કરી લેવી તેથી મારી માં મેલડી એ જગ્યાએ રોડના કાંઠે આવીને વાતું માંડી કે કમા મારી કોચને સાજી કમાયું બાપ હું મેલડી બોલું છું બાપ તારી માનતા પહોંચી છે કે મારા પારે હાલી નાખી કે જા તારી માનતા મારી કોચ તને પહોંચી ઈ આ જગ્યાની માલિકા હજી આ રવિવારની વાત કરું છું આવી
અને 500 રૂપિયા આપ્યા કે આ મેરડીના નામના આવ્યા છે વાપરી નાખો. પણ મારી મા મેરડીની વાત હતી બાપ. આપો આપ માં ભગવતી માં મેરડી મારા બાપ હામદની દેવી આવીને વાત માંગી હતી બાપ. ઈ દેવી પાસે આવી મારી મા મેરડી હતી કે ની મેલી પાસે વાત ખમા મારા પંસને ખમા મારી કોંચને ખમા મારી વસ્તીને આ ભુવાને કીધું કે 500 રૂપિયા મેં મેરડી આપ્યા છે મારી કોંચને દે દે કે આમ મારા ખાવાના નથી મારી કોંચને આપ્યા છે મેં ઓ આ એ મારી મધર આજ ભાંગી છે હો નંબર પાડજે તારો મને દુખિયા વતાડો મને મેલડી ને મને દુખિયા વતાડો. કોઈ જ્યારે મારી તુઆજુ માથે કોઈ મારી વસતી માથે દુખડા પડે એ મને વિશ્વાસી મેલડી ને અરુ લાગે નહીં મારી વસતી મારા પસ મને વિશ્વાસી મેલડી. એ કુવાસના કુકુએ આવી અને આ જગ્યાની માલિકા વાતું માંડી ખબા તારી ખમા જોઈ છે માં. માર્ગ કાંઠે ધોણ્યા હતા ને યાદ હોય હતા આમના કાંઠે આવી હતી દેવી માં મેરડી હો અને કીધું હતું કે તારી માનતા પહોંચી ગઈ. મને મેરડી ને કોઈ વહમી વેળાએ મને બોલાવે મારી વસતી પવના દુખડા ભાંગી ભૂકો નો કરી દઉં તો એ મને બાપ હમદની દેવી ને કોઈ તું ને આ જગ્યાની માલિકા વાતું માંડી મારી માં મેલડી એ વાતું માંડી બાપ એ મારા બગીચાની માલિકા છે. તો મને વિશ્વાસી મેરડી મને હમદની દેવીને મને મેરડીના જગતની માલિકા કોઈ હે બાપ. દુબળી વાળે કોઈ શીંડું પાડે પડે દુબળ વાળે જાણી કોઈ શીંડું પાડે. આ તારી જગ્યાની માલિકા મારી માં મેલડી તેથી આ દેવીના બોલ એવા છે કે દુમર જાણી કોઈ શીંડું પાડે. આ જગ્યાની માલિકા મારી વસ્તી માથે કોઈ લાગ્યો લાગ માંડે તેથી હું આ નાગણી બની અને આ જો સીમાડો સાંડવા દઉં તો મને હમદની દેવી મને મેલડીને જગતની માલિકા ખોલ દે ઓ બાપ. કોઈ પરચાનો તો કોઈ ભારત નથી મારી માં મેરડીનો બાપ. આ હામા કાંઠે જાવ મારી માં મેરડીના પારે હામા કાંઠે લુગડા ધોવાના ધોકા પાણી ભરવાની એઢોણિયું ઈ હોતન લાવે છે જેલી હો આ મેરડી. આ જગતની માલિકા જોવું તો જો
આમાં કાંઠે જાઓ માં મેલડી, આમ માળની મેલડી, આમ રીહમેની મેલડી, પણ આ એક સીમાડે મારા બાપ ભગા હણદાની મેલડી, વાઘરિયા વંશની દેવી આ મેલડી. મને મેલડી ને જગતની મારી ભોગવવાના આમાં કાંઠે મારી માં મેલડી. મારી માં જેઠીએ માંડ્યું મનાણ મારા નાના નાના બસડાની માયા મૂકી. ઈશ્વરી તને ટપોરો હોય નહીં, મારી માં ઈશ્વરી મારી ભાડલાની ગેલ મારી કોઈ મોળા મહણિયા કોઈ ભાડલા જેવું સાસરી આવ્યું હોય તો એ મારી ગેલડી. મારી માં ગેલડી મારી માં મેલડી મારો દેખ તો રાજા બની મારો દેખ તો રાજા બની. મારી વસતી બાપ હમદની દેવી ને શું બોલાવો બાપ મેલડી ગેલડી. કેવાની જગ્યાની માલપા મારી માં જેઠીએ માંડ્યું મંડાણ મારી માં મેળડીના નામનું. પણ માં એ જગતની માલપા એક દી વાત માંડી હતી કે મારો નોમનો પાંચરનો થાવો. પણ માં એ જગતની માલપા એક દી વાત માંડી હતી કે મારો નોમનો પાંચરનો થાવો. પણ માં એ જગતની માલપા એક દી વાત માંડી હતી કે મારો નોમનો પાંચરનો થાવો. પણ માં એ જગતની માલપા એક દી વાત માંડી હતી કે મારો નોમનો પાંચરનો થાવો. પણ માં એ જગતની માલપા એક દી વાત માંડી હતી કે મારો નોમનો પાંચરનો થાવો. પણ માં એ જગતની માલપા એક દી વાત માંડી હતી કે મારો નોમનો પાંચરનો થાવો. પણ માં એ જગતની માલપા એક દી વાત માંડી હતી કે મારો નોમનો પાંચરનો થાવો. પણ માં એ જગતની માલપા એક દી વાત માંડી હતી કે મારો નોમનો પાંચરનો થાવો. પણ માં એ જગતની માલપા એક દી વાત માંડી હતી કે મારો નોમનો પાંચરનો થાવો. પણ માં એ જગતની માલપા એક દી વાત માંડી હતી કે મારો નોમનો પાંચરનો થાવો. પણ માં એ જગતની માલપા એક દી વાત માંડી હતી કે મારો નોમનો પાંચરનો થાવો. પણ માં એ જગતની માલપા એક દી વાત માંડી હતી કે મારો નોમનો પાંચરનો થાવો
મારી જેઠડીના વ્યવહારનો ખાઈ અને આ જગ્યાની માલપા મારી વસ્તી માંગી ન કરી દઉં તો મને મેલડીના જગતમાં કોટ બેસી જવા આપો. હશે મારી હશે મને ખ્યાલ છે ભૂલી જાય પણ તું સમદર છો મારી. તારા ખમાનો હાથ માથે રાખજે બસ અમે એટલું જ કેવી છે પાવળિયા તારા. એ વાત માંડી છે કે હવા મહિને મને પૂછજો હવા મહિને તારી વાત સાંભળશે તારી વસ્તી હો બધાએ અમે સાંભળ્યું છે. મારો ધડીમલો માંડેલો મથ્યા થાય નહીં ચાળી ચાળી વણાના વાણા હોય છે ને તારા મેલડીની વસ્તી સાંભળી મારી માં જેઠીનો વ્યવહાર સાંભળ્યો. હમણાં પૌભાઈએ કીધું ને કે પહેરવા હારું લુગડું નતું તેથી મારી માં મેલડી ધણી પીધી માર્યો. જ્યારે વહમી વેળા હોય દુઃખ પડ્યું હોય ને તારા ધણી બને ને જેદી આભમાયણી નતું કોઈ ધરતી માથે ધણી નતું આ તારા બહુડાનું કોઈ ધણી નતું મારી મેલડી. મિત્રો આ બધાને ન ખબર હોય થોડું જાણશું નહીં પણ 40 થી 50 લાખ રૂપિયાનું લેણું માથે કરજો.